Chapter 2 Velocity and Acceleration Analysis. First of all, what is linear velocity and linear acceleration? Linear velocity. It may be defined as the rate of change of linear displacement of a body with respect to time. If the displacement is long, a circular path, then the direction of linear velocity at any instant is along the tangent at a point. Linear acceleration. It may be defined as the rate of change of linear velocity of a body with respect to time. Linear velocity કોને કહે છે કે ડિસ્પ્લેસમેન્ટ છે બોડીનું, બરાબર, સમયની સાપેક્ષમાં, અને લિનિયર એક્સલેશન છે એ છે લિનિયર વેલોસિટીનું ચેન્જ થવું, બરાબર, વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ. નેક્સ્ટ પોઈન્ટ, the motion of a link. Consider 2 points A and B on rigid link AB. એટલે કે રિજિડ લિંક જે છે, બરાબર, એના ઉપર 2 પોઈન્ટ A અને B છે, આપણે ધારવાના છે. P of the link move relative to A in a clockwise direction. Clockwise directionમાં B જે છે એ મૂવ કરે છે. Since the distance from A to B remains the same, A અને B વચ્ચેનું ડિસ્ટન્સ સેમ રહે છે. Therefore, there can be relative motion between A and B. A અને B વચ્ચે relative motion છે. Relative motion of B with respect to A must be perpendicular to AB. B ની જે relative motion છે એ એને perpendicular છે, બરાબર. The velocity of a point on a link by relative velocity method. હવે આપણે એ પોઈન્ટની વેલોસિટી જે છે એ રિલેટિવ વેલોસિટી મેથડથી ફાઇન્ડ આઉટ કરવાની છે, બરાબર. કન્સિડર 2 પોઈન્ટ્સ A એન્ડ B ઓન અ લિંક AB, બરાબર. 2 પોઈન્ટ આપણે કન્સિડર કરવાના છે A અને B લિંક AB ઉપર. લેટ ધ એબ્સોલ્યુટ વેલોસિટી ઓફ ધ પોઈન્ટ A, એની આપણે એબ્સોલ્યુટ વેલોસિટી લઈએ. VA ઇઝ નોન ઇન મેગ્નિટ્યુડ એન્ડ ડાયરેક્શન એન્ડ ધ એબ્સોલ્યુટ વેલોસિટી ઓફ ધ પોઈન્ટ B, VB ઇઝ નોન એઝ ડાયરેક્શન ઓનલી. એટલે VA જે છે, એટલે પોઈન્ટ એ જે છે એને બે ડિફાઇન જે છે, બે વસ્તુ ડિફાઇન છે, મેગ્નિટ્યુડ અને ડાયરેક્શન, જ્યારે B જે છે એને ખાલી ડાયરેક્શન જ છે. Then the velocity of B may be determined by drawing the velocity diagram as shown in figure 3.2, બરાબર. તો હવે આ જે છે લિંક AB, બરાબર, એનો વેલોસિટી ડાયાગ્રામ જે છે આ રીતે ડ્રો થાય છે, બરાબર છે. તો પોઈન્ટ A છે ત્યાંથી સૌપ્રથમ હોરિઝોન્ટલ લાઇન VA લેવાની છે, બરાબર. તો VAની એન્ડ પોઈન્ટ ઉપર એ પોઈન્ટ માર્ક કરવાનો છે, બરાબર. ત્યાંથી VBની ડાયરેક્શનમાં VBA લાઇન લેવાની છે અને તેનો એન્ડ પોઈન્ટ B ફાઇન્ડ આઉટ કરવાનો છે, બરાબર. ત્યારબાદ O અને B જે છે એને જોઈન્ટ કરી દો એટલે VB આપણને મળી જશે, બરાબર. તો ચાલો જોઈએ. ટેક સમ કન્વીનિયન્ટ પોઈન્ટ O નોન એઝ ધ પોલ. ઓને સૌપ્રથમ ડ્રો કરવાનો છે અને પોલ નામ આપવાનું છે. થ્રુ O ડ્રો O એ પેરેલલ એન્ડ ઇક્વલ ટુ VA. હવે ઓમાંથી VAને ઇક્વલ અને O એને પેરેલલ ડ્રો કરવાની છે લાઈન ટુ સમ સ્કેલમાં. થ્રુ A ડ્રો અ લાઇન પરપેન્ડિક્યુલર ટુ AB. એમાંથી ABને પરપેન્ડિક્યુલર લાઇન ડ્રો કરવાની છે. This line will represent the velocity of B with respect to A. હવે આ જે લાઇન જે છે, બરાબર, એ વેલોસિટી B દર્શાવે છે એની સાપેક્ષમાં. થ્રુ O ડ્રો અ લાઇન પેરેલલ ટુ VB ઇન્ટરસેક્ટિંગ ધ લાઇન VBA એટ P, બરાબર. ઓમાંથી લાઇન જે છે એ VBને પેરેલલ ડ્રો કરવાની છે કે જે Bને ઇન્ટરસેક્ટ કરે. મેઝર OB, બરાબર. હવે OBને મેઝર કરવું છે, વિચ ગિવ્સ ધ રિક્વાયર્ડ વેલોસિટી ઓફ પોઈન્ટ B, કે જે પોઈન્ટ Bની જરૂરી વેલોસિટી આપણને આપશે ટુ ધ સ્કેલ. નેક્સ્ટ પોઈન્ટ ઇઝ વેલોસિટી ઇન સ્લાઇડર ક્રેન્ક મિકેનિઝમ, બરાબર. સ્લાઇડર ક્રેન્ક મિકેનિઝમ છે એની વેલોસિટી આપણે જોવાની છે. તો ફિગરમાં સ્લાઇડર ક્રેન્ક મિકેનિઝમ દર્શાવેલું છે. આ સ્લાઇડર ક્રેન્ક મિકેનિઝમ ઇઝ શોન ઇન ફિગર. ધ સ્લાઇડર A ઇઝ અટેચ ટુ ધ કનેક્ટિંગ રોડ AB. સ્લાઇડર જે છે AB સાથે કનેક્ટ કરેલું છે. લેટ ધ રેડિયસ ઓફ ક્રેન્ક OB BR and let rotates in clockwise direction. OB જે છે
ક્રેન્ક એની આપણે રેડિયસ આર લીધી છે અને ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં એ રોટેશન કરે છે ક્રેન્ક. અબાઉટ ધ પોઈન્ટ ઓ વિથ યુનિફોર્મ એંગ્યુલર વેલોસિટી ઓમેગા રેડિયન પર સેકન્ડ. બરાબર, ઓની આસપાસ ઓમેગા રેડિયન પર સેકન્ડથી એ યુનિફોર્મ એંગ્યુલર વેલોસિટીથી રોટેટ કરે છે. Therefore the velocity of B VB is known as magnitude in direction. બરાબર, વેલોસિટી બી જે છે એટલે કે એને VB વડે દર્શાવે છે ને મેગ્નિટ્યુડ ડાયરેક્શન બંને છે. The slider reciprocate along the line O of stroke AO. બરાબર, સ્લાઇડર જે છે રેસિપ્રોકેટ થાય છે હોરિઝોન્ટલી. બરાબર, AOની પેરેલલ. The velocity of slider may be determined. બરાબર, વેલોસિટી એ જે છે બરાબર એ ડિટરમાઇન આપણે કરી શકીએ છીએ. બરાબર, તો કઈ રીતે? ફ્રોમ એની પોઈન્ટ ઓ ડ્રો વેક્ટર ઓબી પેરેલલ ટુ ધ ડાયરેક્શન ઓફ વીબી. બરાબર, ઓમાંથી વેક્ટર ઓબી જે છે પેરેલલ ડ્રો કરવાનું છે વીબીની ડાયરેક્શનમાં, સચ ધેટ ઓબી ઇઝ ઇક્વલ ટુ વીબી ઇઝ ઇક્વલ ટુ ઓમેગા ઇન્ટુ આર ટુ સમ સ્યુટેબલ સ્કેલ. બરાબર, ઓબી લેવાનું છે વીબી બરાબર ઓમેગા આર. સિન્સ એબી ઇઝ રિજિડ લિંક, therefore the velocity of A relative to B is perpendicular to AB. બરાબર, એવી રિજિડ લિંક છે વેલોસિટી એની જે છે એ બરાબર રિલેટિવ ટુ બી બરાબર એની કેવી છે? પરપેન્ડિક્યુલર છે એ બીને. બરાબર, નાવ ડ્રો વેક્ટર બી પરપેન્ડિક્યુલર ટુ એ બી. હવે વેક્ટર જે છે ડ્રો કરવાનું છે એ બીને પરપેન્ડિક્યુલર ટુ રિપ્રેઝન્ટ ધ વેલોસિટી ઓફ એ વિથ રિસ્પેક્ટ ટુ બી. બરાબર, બીની સાપેક્ષમાં એની વેલોસિટી રિપ્રેઝન્ટ કરે છે. દાખલા તરીકે વી એ બી. ફ્રોમ પોઈન્ટ ઓ ડ્રો વેક્ટર ઓ એ પેરેલલ ટુ ધ પાથ ઓફ મોશન ઓફ સ્લાઇડર એ. પોઈન્ટ ઓથી વેક્ટર જે છે ઓ એ પેરેલલ ડ્રો કરવાનું છે. બરાબર, ધ વેક્ટર બી એ એન્ડ ઓ ઇન્ટરસેક્ટ એટ એ. વેક્ટર બી એ અને ઓ એ જે છે એને ઇન્ટરસેક્ટ કરે છે. નાવ ઓ એ રિપ્રેઝન્ટ ધ વેલોસિટી ઓફ ધ સ્લાઇડર. હવે ઓ એ જે છે બરાબર ફિગરમાં તમને દેખાય છે એ શું દર્શાવે છે? વેલોસિટી ઓફ સ્લાઇડર. બરાબર, સ્લાઇડરની વેલોસિટી. બરાબર, કઈ? તો કે વી એ. ધ એંગ્યુલર વેલોસિટી ઓફ ધ કનેક્ટિંગ રોડ એ બી ઓમેગા બી. બરાબર, એને કહેવાય છે એંગ્યુલર વેલોસિટી. હવે છે નેક્સ્ટ પોઈન્ટ, રબિંગ વેલોસિટી એટ અ પોઈન્ટ પિન જોઈન્ટ. બરાબર, હવે બે લિંક આપેલી છે એઓ અને ઓબી. બરાબર, ઓ એ જે છે એ લિંકની જે છે એંગ્યુલર વેલોસિટી છે ઓમેગા 1 અને ઓબી છે એની વેલોસિટી છે ઓમેગા 2. ધ લિંક ઇઝ ઇન મિકેનિઝમ આર મોસ્ટલી કનેક્ટેડ બાય મીન્સ ઓફ પિન જોઈન્ટ. પિન જોઈન્ટ દ્વારા જે છે એ કનેક્ટ થયેલું છે. બરાબર, બે લિંક. ધ રબિંગ વેલોસિટી ઇઝ ડિટરમાઇન્ડ એઝ ધ algebraic sum of the angular velocity of two links which are connected by pin joint multiplied by the radius of the pin. બરાબર, તો આ રીતે રબિંગ વેલોસિટીને દર્શાવવામાં આવે છે. બરાબર, કન્સિડર ટુ લિંક ઓ એ ઓ બી કનેક્ટેડ બાય અ પિન જોઈન્ટ એટ ઓ એ શોન ઇન ફિગર. બરાબર, હવે બે લિંક છે ઓ એ ઓ બી. બરાબર, એ પિન જોઈન્ટ દ્વારા કનેક્ટ છે. બરાબર, અને વચ્ચેનો પોઈન્ટ છે ઓ. બરાબર, ઓમેગા 1 is equal to angular velocity of link OA, omega 2 is equal to angular velocity of link OB. Next point is instantaneous center. Barabar, what is instantaneous center? There are two definitions of instantaneous center. First one is instantaneous center is a point on a member which another member rotates around permanently or instantaneously. Second one is instantaneous center is a point in common between two members where the velocity are equal both in direction and magnitude. Second types of instantaneous center. Types કેટલા હોય છે? તો fixed instantaneous center, permanent instantaneous center and neither fixed nor permanent instantaneous center. ત્રણ types છે. Next, properties of instantaneous center. Most IMP. તો પ્રોપર્ટીઝ કઈ છે આપણે જોઈએ તો પહેલી છે રિજિડ લિંક રોટેટ્સ ઇન્સ્ટન્ટેનિયસલી રિલેટિવ ટુ અનધર લિંક એટ ધ ઇન્સ્ટન્ટેનિયસ સેન્ટર. બરાબર, ઇન્સ્ટન્ટેનિયસ સેન્ટરની આજુબાજુ બે લિંકમાંથી એક લિંક જે છે રોટેટ કરે છે. ધ ટુ રિજિડ લિંક્સ હેવ નો રિલેટિવ વેલોસિટી રિલેટિવ ટુ ઇચ અધર.
એટ ધ ઇન્સ્ટન્ટેનિયસ સેન્ટર. ઇન્સ્ટન્ટેનિયસ સેન્ટર પર બે લિંક છે, બરાબર. બે રિજિડ લિંક છે અને લિનિયર વેલોસિટી એકબીજાની સાપેક્ષમાં હોતી નથી. એટ ધીસ પોઈન્ટ ધ ટુ રિજિડ લિંક્સ હેવ ધ સેમ લિનિયર વેલોસિટી relative to third link. Second one is, in another word, the velocity of the instantaneous center relative to any third rigid link will be same. Here is the types of the instantaneous center: fixed, permanent, neither fixed nor permanent. You can see the figure. So what is fixed, permanent and neither fixed nor permanent instantaneous centers? Let's start. Consider 4-bar mechanism ABCD as shown in figure. The instantaneous center 1, 2, 1, 4 are called the fixed instantaneous center. The instantaneous center 1, 2, 3, 2, 3 and 3, 4 are permanent instantaneous center, and 1, 3 and 2, 4 are the neither fixed nor permanent instantaneous center. Next, there are the different types of figure, and in this figure we can see the different types of instantaneous center at different position. Now, next point is acceleration diagram for a link. Consider 2 points A and B on a rigid link. Rigid link પર બે પોઈન્ટ કન્સિડર કરવાના છે. Let the point B moves with respect to A. પોઈન્ટ B જે છે એની રિસ્પેક્ટમાં મૂવ કરે છે with an angular velocity of omega radian per second. Omega radian per second angular speedથી રોટેટ કરે છે, and angular acceleration alpha radian per second square of a link A. ABનું angular acceleration છે alpha radian per second square. We know that acceleration of a particle has the following two components. હવે acceleration ને નીચેના બે component હોય છે, એક radial component અને બીજું tangential component. Radial component which is perpendicular to the velocity of the particle, and tangent component which is parallel to the velocity of the particle. બરાબર. Thus, for a link AB, the velocity of point B with respect to link AB. Now, as shown in figure, since point B moves with respect to A with angular velocity omega radian per second. Okay, B point છે એની સાપેક્ષમાં omega radian per second થી મોશન કરે છે. Therefore, a radial component of acceleration of B with respect to A is alpha BA raised to R is equal to omega square into length of link AB is equal to omega square into AB is equal to VBA square upon AB. Second one, the tangential component of acceleration of B with respect to A. Tangential component, what is tangential component? It is A alpha BA raised to T is equal to alpha into length of link AB is equal to alpha into AB. This is the tangential component. So there are two components we can show in this theory. First one is radial and second one is tangential. So the method of drawing the acceleration of diagram as shown in figure. In order to draw the acceleration diagram for a link AB as shown in figure, from any point B, draw vector B dash x parallel to AB. BA ને parallel B dash x draw કરવાનો છે. Represent the radial component of acceleration of B with respect to A. એની સાપેક્ષમાં, બરાબર, B નું acceleration જે છે એનો radial component આપણે draw કરવાનો છે. From point X થી draw vector x a dash perpendicular to BA. BA ને perpendicular vector x a dash draw કરવાનો છે to represent the tangential component, કે જે tangential component દર્શાવે છે B ની સાપેક્ષમાં, B નો tangential component A ની સાપેક્ષમાં. Join B dash A, B dash એને join કરવાનો છે. The vector B dash A represent the total acceleration of B. હવે
પી ડેશ એ જે છે એ ટોટલ એક્સેલરેશન દર્શાવે છે કોનું પોઈન્ટ બીનું વિથ રિસ્પેક્ટ ટુ એ એની સાપેક્ષમાં એન્ડ ઇટ ઇઝ ધ વેક્ટર સમ ઓફ રેડિયલ કમ્પોનન્ટ એન્ડ ધ ટેન્જન્શિયલ કમ્પોનન્ટ ઓફ acceleration. Thank you.